नमस्कार विद्यार्थी मित्रों, वंदे मातरम। धोरण 11 कॉमर्स विषय नामना मूल तत्वों चैप्टर नंबर 3 वस्तुओं अने सेवाओं कर परिचय, जेने अंग्रेजी में आपणे गुड्स एंड सर्विस टैक्स तरीके ओळखीए छीए, टूंक में तेने जीएसटी तरीके ओळखीशुं। विद्यार्थी मित्रों, आ चैप्टर की शुरुआत करिए ते पहला एक ननकड़ी बाबत की जानकारी मेळवी लीए कि भारत सरकार द्वारा जीएसटी कायदो 1/7/2017 थी अमल में मुकवामां आवेल छे। परंतु प्रश्न अहीं ए थाय छे मित्रों कि भारत सरकार द्वारा जूना बधा कायदाओने रद्द करी नाखीने नवो कायदो जीएसटी शा माटे लागू पाड़वामां आव्यो हशे तेनी जानकारी मेळवीए। विद्यार्थी मित्रों, भारत देश में जुदा जुदा राज्य में जुदो जुदो करवेरो उंगरावामां आवतो हतो अने दरेक राज्यनी अंदर करवेरानो दर पण जुदो जुदो हतो अने गणतरी पण जुदी जुदी हती, तो तेने कारणे घणी बधी समस्याओनो सामनो करवो पड़तो हतो। अने आ समस्याओने दूर करवा माटे भारत सरकार द्वारा जूना करवेराओने रद्द करी नाखीने नवो करवेरो जीएसटी लागू पाड़वामां आव्यो छे। जोईए आपणे एना विशे प्रस्तावना। देशनी आर्थिक जरूरियातोने पहोंची वळवा माटे सरकार द्वारा वेराओ उंगरावामां आवे छे। विद्यार्थी मित्रों, सरकार द्वारा जे वेराओ उंगरावामां आवे छे ए वेरो ए सरकारनी आवकनुं साधन छे अने आ आवक द्वारा सरकार द्वारा देशनी आर्थिक जरूरियातोने पहोंची वळवामां आवे छे। ते उपरांत आ वेराओ रूपी आवकथी भारत सरकार विकासने लगता कार्यक्रमो योजे छे। हवे आपणे आगळ जोईशुं। आ वेराओने मुख्यत्वे बे भागोमां वहेंचवामां आवे छे, पहेलो प्रत्यक्ष वेरा अने बीजो परोक्ष वेरा। जोईए आगळ। परोक्ष वेराओ केन्द्र सरकार अने राज्य सरकारो तथा केन्द्र शासित प्रदेशों द्वारा उंगरावामां आवे छे। विद्यार्थी मित्रों, याद रखजो परोक्ष वेराओ कोना द्वारा उंगरावामां आवे छे, तो केन्द्र सरकार, राज्य सरकार तथा केन्द्र शासित प्रदेशों द्वारा उंगरावामां आवे छे। भारतना संदर्भमां परोक्ष वेराओ विविध स्वरूपे वसूल करवामां आवता हता। विद्यार्थी मित्रों, भारत सरकार द्वारा परोक्ष वेराओ अलग अलग स्वरूपे वसूल करवामां आवता हता, तेने कारणे भारत देशनी अंदर घणी बधी कायदाकीय जोगવાઈઓની વિવિધતાઓ આવી ગઈ હતી અને તેની ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો। પરોક્ષ વેરાઓની વિવિધતા અને તેમની કાયદેસરની જોગવાઈઓની વિવિધતાઓને કારણે તેમના સંચાલનમાં સરકારને, વેરા અધિકારીઓને, કર ચૂકવનારાઓને માટે ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવતી હતી। વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા તે પ્રમાણે કે ભારત દેશની અંદર જુદા જુદા રાજ્યની અંદર અલગ અલગ કરવેરાઓ ઉંગરાવવામાં આવતા હતા અને તેને કારણે તેના સંચાલનમાં સરકારને, વેરા અધિકારીઓને અને જે કરવેરો ચૂકવનારાઓ છે તેમને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો। તેને કારણે ભારત સરકાર દ્વારા આ સમસ્યાઓના નિવારણ માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશોના વિવિધ પરોક્ષ વેરાઓના સ્થાને એક દેશ એક કરના સૂત્ર સાથે વસ્તુઓ અને સેવાઓનો કર એટલે કે જીએસટી, જેને આપણે વસેક તરીકે ઓળખીશું, વસ્તુઓ અને સેવાઓનો કર સરકાર દ્વારા 1 જુલાઈ 2017 દાખલ કરવામાં આવ્યો છે। યાદ રાખજો મિત્રો કે પરોક્ષ વેરાઓને રદ કરી રાખીને એક દેશ એક કરના સૂત્ર સાથે ભારત સરકાર દ્વારા જીએસટી કાયદો લાગુ પાડવામાં આવ્યો છે અને એ કાયદો 1/7/2017 દાખલ કરવામાં આવ્યો છે, જેને આપણે નીચે પ્રમાણે સમજાવી શકાય। જોઈએ તો કયા કયા કરવેરાઓ રદ કરી રાખવામાં આવ્યા છે અને તેના જગ્યાએ જીએસટી લાગુ પાડવામાં આવ્યો છે, તો કેન્દ્ર સરકારના પરોક્ષ કરવેરાઓ, તે ઉપરાંત રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશના પરોક્ષ કરવેરાઓ કયા કયા છે, તો કેન્દ્ર સરકારના પરોક્ષ કરવેરાઓ કેન્દ્રીય વેચાણવેરો, કેન્દ્રીય આબકારી જકાત, વધારાની કસ્ટમ ડ્યુટી, સેવા કર, તે ઉપરાંત રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશના પરોક્ષ કરવેરાઓ જેમ કે મૂલ્યવૃદ્ધિ વેરો, ખરીદ વેરો, વેચાણ વેરો, મનોરંજન વેરો। મિત્રો, આ બધા જે કાયદાઓ છે એ જૂના કાયદાઓ છે અને જૂના કરવેરાઓના કાયદાઓ છે। વિદ્યાર્થી મિત્રો, આ જે જૂના કરવેરાના કાયદાઓ છે એને રદ કરીને ભારત સરકાર દ્વારા જીએસટી કાયદો લાગુ પાડવામાં આવ્યો છે, એટલે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જે નવો કરવેરો છે જે 1/7/17 અસ્તિત્વમાં આવ્યો છે। જોઈએ આગળ। કેન્દ્ર અને રાજ્ય તે ઉપરાંત કેન્દ્ર શાસિત પ્રદેશોના
वस्तुओ अने सेवाओना करना संदर्भे व्यवहारोमां साम्यता अने उद्देश्यलक्षी अमलीकरण माटे पांच वश्यक वेराओ नो कायदाओनो अमलमां बनावामां आव्या छे, जे नीचे मुजब छे। विद्यार्थी मित्रों, सरकार द्वारा पांच वश्यकना कायदाओ बनावामां आव्या छे। आ कया कया कायदाओ छे ते आपणे जोईशुं। सौ प्रथम आपणे जोईशुं केन्द्रीय वस्तुओ अने सेवाओ पर कायदो, करनो कायदो, जेने आपणे CGST तरीके ओळखीशुं। CGST એટલે સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસ, કેન્દ્રીય વસ્તુઓ અને સેવાઓ કર કાયદો કહેવાશે। આ કાયદામાં કેન્દ્રીય વસ્તુઓ અને સેવાઓની પૂર્તિના વ્યવહારો પર કરની જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવેલ છે। વિદ્યાર્થી મિત્રો, એટલે કે આ કાયદો CGST તરીકે આપણે ઓળખીશું, જેને આપણે સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ તરીકે ઓળખીશું। બીજો કાયદો છે SGST, એટલે કે રાજ્ય વસ્તુઓ અને સેવાઓ કર કાયદો, જેને SGST તરીકે ઓળખીશું, સ્ટેટ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ। આ કાયદામાં જે તે રાજ્યના વસ્તુઓ અને સેવાઓની પૂર્તિના વ્યવહારો પર કરની જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, બીજો કાયદો એ આપણે SGST તરીકે ઓળખીશું। અને સાથે સાથે એક મહત્વની બાબતને તમારે યાદ રાખવી પડશે મિત્રો, કે આ બંને કાયદા જે CGST અને SGST છે એ રાજ્યની અંદર થતા જે વ્યવહારો છે તેની ઉપર લાગુ પાડવામાં આવે છે। એકવાર ફરીથી હું રિપીટ કરીશ મિત્રો, કે CGST અને SGST કાયદો ક્યારે લાગુ પાડવામાં આવે છે? જો રાજ્યની અંદર કોઈ વ્યવહાર કરવામાં આવશે, એ ખરીદ વેચાણના વ્યવહારો કરવામાં આવશે, તો તેની ઉપર CGST અને SGST કાયદો લાગુ પાડવામાં આવશે। ત્રીજું, કેન્દ્ર શાસિત પ્રદેશ વસ્તુ અને સેવાઓ પરનો કાયદો, જેને UTGST તરીકે ઓળખીશું, યુનિયન ટેરિટરી GST એટલે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ તરીકે ઓળખીશું। મિત્રો, આ કાયદો એ કેન્દ્ર શાસિત પ્રદેશ પર લાગુ પડશે। આ કાયદામાં જે તે કેન્દ્ર શાસિત પ્રદેશના વસ્તુઓ અને સેવાઓની પૂર્તિના વ્યવહારો પર કરની જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવા જેવી બાબત છે અહીં કે પહેલા બે જે કાયદાઓ છે એ બંને કાયદાઓ રાજ્યની અંદર જ્યારે ખરીદ વેચાણના જ્યારે કોઈ વ્યવહારો થશે તેની ઉપર લાગુ પાડવામાં આવશે। જ્યારે આ ત્રીજો કાયદો છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ ના જે વસ્તુઓ અને સેવાઓનો વ્યવહાર થાય છે તો તેની ઉપર લાગુ પાડવામાં આવે છે। આગળ જોઈશું આપણે ચોથો કાયદો, સંકલિત વસ્તુઓ અને સેવાઓ કર કાયદો, જેને IGST તરીકે ઓળખવામાં આવે છે। IGST એટલે ઇન્ટ્રા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ। મિત્રો, આ IGST કાયદો ક્યારે લાગુ પડે છે? તો જ્યારે રાજ્યની બહાર જ્યારે કોઈ ખરીદ વેચાણના વ્યવહાર કરવામાં આવશે ત્યારે IGST કાયદો લાગુ પાડવામાં આવશે। અહીં યાદ રાખવા જેવી બાબત છે મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા છે બે કાયદા, પહેલો અને બીજો કાયદો, જે કાયદો છે CGST અને SGST એ રાજ્યની અંદર જ્યારે ખરીદ વેચાણના વ્યવહારો કરવામાં આવે ત્યારે લાગુ પડશે, અને ચોથો કાયદો જે છે સંકલિત વસ્તુઓ અને સેવાઓ કર કાયદો, જેને IGST તરીકે ઓળખીશું, એ રાજ્યની બહાર જ્યારે કોઈ ખરીદ વેચાણના વ્યવહાર કરવામાં આવે તો ત્યારે લાગુ પાડવામાં આવશે। જોઈશું, આ કાયદામાં બે રાજ્યો અથવા તો બે કેન્દ્ર શાસિત પ્રદેશો વચ્ચેના આંતરરાજ્ય, આંતરરાજ્ય એટલે રાજ્યની બહાર બે જુદા જુદા રાજ્યો, વ્યવહારો માટે વસ્તુઓ અને સેવાઓની પૂર્તિના વ્યવહારો પર કરની જોગવાઈઓનો સમાવેશ થાય છે। એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં યાદ રાખવું પડશે કે IGST, જેને સંકલિત વસ્તુઓ અને સેવાઓનો કરનો કાયદો કહેવામાં આવે છે, આ કાયદો ક્યારે લાગુ પડશે? રાજ્યની બહાર જ્યારે ખરીદ વેચાણના વ્યવહારો કરવામાં આવે ત્યારે આ કાયદો લાગુ પાડવામાં આવશે, જેને આપણે IGST તરીકે ઓળખીશું। હવે આપણે જોઈશું પાંચમો કાયદો, વસ્તુઓ અને સેવાઓ રાજ્ય વળતર કાયદો, રાજ્ય વળતર કાયદો। આ કાયદા હેઠળ વસેકના અમલીકરણના કારણે જે રાજ્યોને વેરાકીય આવકમાં ઘટાડો થશે અને તેમને તે ઘટાડો ભરપાઈ કરી આપવામાં અનુસંધાને છે, એટલે કે
બાદ કરી આપવામાં આવશે એટલે કે જે રાજ્યએ જે કરવેરો ભરવાનો રહેશે એ કરવેરામાંથી અમુક રકમ બાદ કરી આપવામાં આવશે અને વિદ્યાર્થી મિત્રો આ પાંચે પાંચ કાયદાઓ વિદ્યાર્થીઓની જાણકારી માટે છે જે પરીક્ષા માટે અપેક્ષિત નથી પરંતુ આપણે દાખલાની ગણતરી જ્યારે કરવાના આવશે તો ત્યારે આપણે પહેલો કાયદો બીજો કાયદો અને ચોથો કાયદો છે આ ત્રણ કાયદાઓ દ્વારા દાખલા ગણવાના છે માટે એ ત્રણ કાયદાઓને યાદ રાખવું ખૂબ જ જરૂરી છે તો ત્રણ કાયદાઓ કયા કયા છે જે આપણે દાખલા માટે જરૂરી છે મિત્રો પહેલો કાયદો CGST બીજો કાયદો SGST આ બંને કાયદા એ રાજ્યની અંદર લાગુ પાડવામાં આવે છે જ્યારે IGST એ રાજ્યની બહાર જ્યારે વ્યવહાર થતા હોય ત્યારે લાગુ પાડવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોમાં આપણે કયા કયા કાયદાઓ લાગુ પાડવામાં આવે છે એની જાણકારી મેળવી ગયા છે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વસેકનો અર્થ અને તેના લક્ષણો જોઈશું